જો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય હિન્દી પ્રથમ સત્ર માં કાવ્ય 4 ભણીશું. ઉઠો ધરા કે અમર સપૂતો. ઉઠો એટલે જાગો, ધરા એટલે ધરતી, માતૃભૂમિ, અમર ન મરને વાલા સપૂતો, કુલકા નામ રોશન કરને વાલા પુત્ર. એના કવિ છે દ્વારિકા પ્રસાદ મહેશ્વરી. દ્વારિકા પ્રસાદ મહેશ્વરીકા જન્મ 1 ડિસેમ્બર 1916 કો રોહતા આગ્રા ઉત્તર પ્રદેશ મેં હુઆ થા. 29 અગસ્ત 1958 મેં ઉનકી મૃત્યુ હુઈ. ઉનકે 6 કાવ્ય સંગ્રહ ઓર 2 ખંડ કાવ્ય, 26 બાલ સાહિત્ય, 3 કહાની સંગ્રહ તથા અન્ય સાહિત્ય ભી પ્રકાશિત હૈ. ઉતના ઊંચા ઉઠો, ઉઠો ધરા કે અમર સપૂતો, કોણ ખિલતા હૈ ચિડિયો કો, ચાંદા મામા આ પુનઃ નયા નિર્માણ કરો, માં યહ વસંત ઋતુ, હમ સબ સુમન એક ઉપવન કે ઉનકી પ્રસિદ્ધ કૃતિયા હૈ. પ્રસ્તુત કાવ્ય મેં પ્રકૃતિ કે તત્વો સે પ્રેરણા લેકર અપને જ્ઞાન કા ઉપયોગ કર દેશ કે સપૂતો કો નવનિર્માણ કરને કા સંદેશ દિયા હૈ. ઉઠો ધરા કે અમર સપૂતો, પુનઃ નયા નિર્માણ કરો, જન જન કે જીવન મેં ફિરસે નવ સ્તુતિ નવ પ્રણામ કરો, નવ પ્રાણ ભરો. કે હે ભારત માતા કે અમર પુત્રો, ગુલામી કી રાત બીત ગઈ હૈ ઓર આઝાદી કા સવેરા હુઆ હૈ. જબ તુમ અજ્ઞાન આલસ્ય નિંદ સે લોગો ઓર દેશ કે નવનિર્માણ મેં લગ જાઓ, તુમ્હેં દેશવાસીઓ કે જીવન મેં ફિરસે નયા ઉત્સાહ ભરના હૈ, ઉનમેં નયે પ્રાણો કા સંચાર કરના હૈ. કે હે ભારત માતા કે અમર સપૂતો, ગુલામની રાત વીતી ગઈ છે અને આઝાદીનું પ્રભાત ખીલ્યું છે, ઉગ્યું છે. હવે તમે જ્ઞાન આળસની નિંદ્રામાંથી જાગો અને દેશના નવનિર્માણમાં લાગી જાઓ. તમારે દેશવાસીઓના જીવનમાં ફરીથી નવીન ઉત્સાહ ભરવાનો છે, તેમના નવા પ્રાણનો સંચાર કરવાનો છે. નહીં પ્રાત હૈ, નહીં બાત હૈ, નહીં કિરણ હૈ જ્યોતિ નહીં, નહીં ઉમંગે, નહીં તરંગે, નહીં આસે સાસ નહીં, યુગ યુગ કે મુરજે સુમનો મેં નહીં નહીં મુસ્કાન ભરો. કે આઝાદી કી નહીં શુભ મેં નહીં ચર્ચાએ હો રહી હૈ, નહીં વિચારો કી કિરણે ફેલ રહી હૈ, સબ અપને જીવન મેં નહે પ્રકાશ કા અનુભવ કર રહે હૈ, લોગો કે મન મેં નહીં ઉમંગે હૈ ઓર હોશલે કી નહીં લહરે હૈ, સબકે મન મેં નહી આશા આયે હૈ, આજ દેશવાસી ખુલકર સાંસ લે રહે હૈ. હે દેશ કે સપૂતો, તુમે યુગ યુગ કે મુરઝાયે હુએ ફૂલો કો નહી મુસ્કાન દેની હૈ, ઉને ફિરસે ખિલાના હૈ. કે આઝાદીના નવા પ્રભાતમાં નવીન ચર્ચાઓ થઈ રહી છે, નવા વિચારોના કિરણો ફેલાઈ રહ્યા છે, સૌ પોતાના જીવનમાં નવા પ્રકાશનો અનુભવ કરી રહ્યા છે, લોકોના મનમાં નવા ઉમંગો અને ઉત્સાહની નવી લહેરો છે, સૌના મનમાં નવી આશાઓ છે. આજે દેશવાસીઓના ખુલ્લા વાતાવરણમાં શ્વાસ લઈ રહ્યા છે. હે દેશના સપૂતો, તમારે યુગો યુગોથી કરમાયેલો ફૂલોને નવું સ્મિત આપવાનું છે અને ફરીથી ખીલવાનું છે. ઉઠો ધરા કે અમર સપૂતો, પુનઃ નયા નિર્માણ કરો, ડાલ ડાલ પર બેઠ વિહગ કુછ નયે સ્વરો મેં ગાતે હૈ, ગુન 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 કરતે બોરે મસ્ત ઉદર મંડરાતે હૈ, નવયુગ કી નૂતન વીણા મેં નયા રાગ નવગાન ભરો. ઉઠો ધરા કે અમર સપૂતો, પુનઃ નયા નિર્માણ કરો. કે ઇધર ઉદ્યાન મેં કલિયા ખીલ રહી હૈ, ઉદ્યાન મેં કલિયા ખીલ રહી હૈ ઓર પ્રત્યેક ફૂલ મુસ્કુરા રહા હૈ, સારે દેશ મેં સ્વતંત્રતા કે સૂર્ય કા પ્રકાશ ફેલા હુઆ હૈ.
हे देश के सपूतों, तुम्हें अपनी मंगलमय वाणी से इस संसार रूपी उद्यान को गुंजित करना है। कैसा लगता है, भारत माता का शरीर आज सुनहरा हो गया है। के आजादी ना नूतन प्रभात में प्रकृति प्रसन्न थई छे। वृक्षों ने डार पर बेसला पक्षियों पोताना स्वरों में नवीनता छे। तेओ पण जाने खुशी नो गीत गाई रहा छे। बगीचा में भमरा गुनगुन भोर एटले भमरा गुंजन करता मस्ती चारे तरफ उड़ी रहा छे। के हे देशना सपूतो, स्वतंत्रता पछी देशना नवा युगनो नवो युग आव्यो छे। आ नूतन युगनी वीणामां तमारे नवा राग अने नवा गीत भरवाना छे। कली कली खिल रही उधर वह फूल फूल मुस्कुराया है। धरती माँ के आज हो रही नई सुनहरी काया है। नूतन मंगलमय ध्वनियों से गुंजित जगजग उद्यान करो। उठो धरा के अमर सपूतों पुनः नया निर्माण करो। केम कहे छे के उधर उद्यान में कलियां खिल रही है और प्रत्येक मूल फूल मुस्कुरा रहा है। सारे देश में स्वतंत्रता का सूर्य फैला हुआ है और सारे विश्व में सारा देश में एक नवो किरण फूली रही छे। धरती माँ की आज हो रही है नई सुनहरी काया। के धरती माता ने आज एक नवी सुनहरी सोनेरी काया सोनेरा जेवो शरीर देखाय छे। के नूतन मंगलमय ध्वनि नूतन मंगलमय एटले नवो नूतन मंगलमय नव के अहीं देशना जे अहीं बगीचा में जे कलियो खिली रही छे ए जे पोतानो स्मित आपी रह्या छे के आखा देश में स्वतंत्रतानो सूर्यनो प्रकाश खिलायो होय एवुं लागे छे। के भारत मातानो देह आजे जाणे सोनेरी थई गयो छे। के देशना सपूतो पोताने मंगलमय वाणीथी આ સંસાર રૂપી ઉદ્યાનને ગુંજિત કરવાનો છે। સરસ્વતી કા પાવન મંદિર શુભ સંપત્તિ તુમ્હારી હૈ, તુમમે સે હર બાલક ઉસકા રક્ષક ઓર પૂજારી હૈ। સત સત દીપક જલા જ્ઞાન કે નવો યુગ કા આહવાન કરો। ઉઠો ધરા કે અમર સપૂતો પુનઃ નયા નિર્માણ કરો। કવિ દેશ કે બાલકો સે કહેતે હૈ કે हमारा देश सरस्वती का पवित्र मंदिर है। यहाँ की कल्याणकारी सारी विद्याएं ही तुम्हारी संपत्ति है। तुम में से प्रत्येक बालक इस विद्या मंदिर का रक्षक और पुजारी है। तुम्हें यहाँ ज्ञान के सैकड़ों दीपक जलाने हैं और नए युग का आह्वान करना है। तुम्हें सभी प्रकार का ज्ञान पाकर देश का भविष्य उज्जवल बनाना है। कवि एवं कहवा मांगे छे के कवि देशना बाळकों ने कहे छे के आपणो देश सरस्वतीनो पवित्र मंदिर छे। अहींनी सर्व कल्याणकारी विद्याओ तमारी संपत्ति छे। तमारामांथी दरेक बाळकने आ विद्या मंदिरनो रक्षक अने पुजारी छे। तमारे अहीं ज्ञानना सैकड़ो दीवा प्रगटावाना छे अने नवो युग लावानो छे। तमारे सर्व प्रकारनो ज्ञान प्राप्त करीने देशनो भविष्य उज्जवळ करवानो छे। અહીં આપણું કાવ્ય પૂરું થાય છે। નીચે શબ્દાર્થ છે નિર્માણ બનાના ગુંજિત ભોરો કે ગુંજાળસે યુક્ત પ્રાય અક્ષર ઉદ્યાન વાઘ પુનઃ ફીર દોબારા આહવાન લલકારના ચુનૌતી સ્તુતિ ઉત્સાહ। અહીંયા અભ્યાસ છે, અભ્યાસમાં આશય સ્પષ્ટ કરવાનો છે એટલે એનો કાવ્ય પંક્તિ આપેલી છે એ તમારે સમજાવવાને છે। મેં તમને જે આગળ કાવ્યમાં સમજાવ્યું છે એવી રીતે આજે ચાર લીટી આપેલી છે એ તમારે સમજાવીને લખવાની છે। અહીંયા પ્રશ્ન બે છે, પ્રશ્ન ત્રણ એ તમારે નોટબુકમાં લખવાનો છે। સ્વાધ્યાય આપેલું છે, પ્રશ્નો કે ઉત્તર દીજીએ એ પણ તમારે નોટબુકમાં પ્રશ્નોના જવાબ લખવાના છે। અહીંયા પેરેગ્રાફ આપેલો છે, કાવ્ય કો પડતર પ્રશ્નો કે ઉત્તર લખીએ। અહીંયા કાવ્ય છે, કાવ્યમાં પ્રશ્નો છે તો આ પ્રશ્નના જવાબ આ કાવ્યમાંથી તમારે શોધીને લખવાના રહેશે। પ્રશ્ન અહીંયા આપેલો છે ત્રણ, कविता लिखिए जिसमें निम्नलिखित शब्दों का उपयोग हुआ हो। क्या चित्र आपेलू छे ने या शब्द आपेला छे।
તો આના પરથી તમારે કાવ્ય બનાવવાનું છે. ફૂલ છે તો ઉદાહરણ તરીકે ફૂલવારી મેં ફૂલ ખીલે હે, તિતલી ફિર તિતલી કે પંખ ખુલે હે. તમારે આ બધા શબ્દ આપેલા છે, મેં તમે હાલ જે સમજાયા હતા ઉદાહરણ તરીકે બે સમજાયા કે ફૂલ તો ફૂલવારી મેં ફૂલ ખીલે હે, તિતલી તો ફિર તિતલી કે પંખ ખુલે હે, તે બાદલ વૃક્ષ અને બારિશ એ પરથી તમારે આ વાક્ય બનાવીને કાવ્ય પંક્તિ બનાવવાની છે. પ્રશ્ન ચાર આવ્યો છે, એ કાવ્ય પંક્તિ તમારે બનાવવાની છે. અપૂર્ણ કાવ્ય કો પૂર્ણ કીજીએ, તમારે કાવ્ય પંક્તિ બનાવવાની છે. માં ખાદી કી ચદર દે દો મેં ગાંધી બન જાઉં બા. તો આગળ વાક્ય જે કાવ્ય પંક્તિ પૂરી કરવાની છે આગળ આવશે. ઘડી કમર મેં લટકા લું, આંખો કા ચશ્મા પહના દું, માં છોટી સી લાઠી દે દો, ઠક ઠક કરતા જાઉંગા. એમાં કાવ્ય પંક્તિ તમારે પૂરી કરવાની છે. અહીં ભાષા સજ્જતા છે, ભાષા સજ્જતામાં જ્ઞાન કા સંજ્ઞા કા પ્રયોગ ભેદ છે એવું તમારે બધું નોટબુકમાં લખવાનું રહેશે. અહીંયા છે સંજ્ઞા ઢૂંઢ કર ઉસકા ભેદ બતાઈએ. તો સોના કિંમતી ધાતુ હૈ, તો સોના એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. તો તમારે લખવાનું છે કે સોના દ્રવ્યવાચક, ધાતુ જાતિવાચક સંજ્ઞા. ગંગા પવિત્ર નદી હૈ, તો ગંગા નામ છે તો વ્યક્તિવાચક સંજ્ઞા, નદી તો જાતિવાચક સંજ્ઞા. ઉમંગ દોડ રહા હૈ, ઉમંગ નામ છે તો વ્યક્તિવાચક સંજ્ઞા. દલ જા રહા હૈ, દલ એટલે ટોળું, દલ એટલે જે ટોળું કહી છે, સમૂહવાચક સંજ્ઞા આવશે. રાજેશ ભય કે કારણ જંગલ મેં નહીં ગયા, તો રાજેશ વ્યક્તિવાચક સંજ્ઞા, ભય એટલે ડર ભાવવાચક સંજ્ઞા, અને જંગલ જાતિવાચક સંજ્ઞા. આ તમારે તમારા નોટબુકમાં લખવાના છે. અહીંયા જે પઢીએ ઓર સમજીએ આ તમારે જોઈ જોઈને તમારા નોટબુકમાં લખવાનું રહેશે. અહીંયા છે આપણ તમારે સાડી તો સાડિયા, એટલે બહુ વચન છે, બહુ વચન કરીને તમારે લખવાનું રહેશે. ઉદાહરણ તરીકે મુજી લુટેરે કા ડર થા, તો મુજી લુટેરો કા ડર થા. પક્ષીને ઉડાન ભરી, તો પક્ષીઓને ઉડાન ભરી, ઉડાને ભરી બહુ વચન કરવાનું છે. ઉસને મુજે મીઠાઈ દી, તો ઉન્હોને મુજે મીઠાઈ આદી. નિમ્નલિખિત વાક્ય પઢીએ ઓર વાક્ય મેં ઘાટે કાલે શબ્દ કો સમજીએ. અહીંયા જે ભાવવાચક સંજ્ઞા આપેલી છે, જાતિવાચક સંજ્ઞા આપી છે, એ તમારે સમજવાની છે. બચ્ચે પ્રાર્થના કરતે હે, તો અહીંયા પ્રાર્થનાએ બહુ વચન થઈ ગયું છે, તો પ્રાર્થનાએ. નદી કી જોડાઈ અધિક હે, તો અહીંયા બહુ વચન કરવાનું છે, ભારત મેં નદીઓ કી જોડાઈ અધિક હે. તો અહીંયા આપણો પાઠ પૂરો થાય છે. તમારે કાવ્ય લખવાનું છે તમારી નોટબુકમાં, શબ્દાર્થ અભ્યાસ સ્વાધ્યાય અને જે ભાષા સજ્જતા છે એ તમારે હિન્દી બુકમાં લખવાનું છે. અહીં આપણું કાવ્ય પૂરું થાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો આવજો.